બરાબર. સાઇઝિંગ ક્રાઇટેરિયા આવતીકાલે ગઈકાલે જોયેલું હતું, બરાબર. તો 3 માર્ક્સમાં પૂછાઈ શકે સાઇઝિંગ ક્રાઇટેરિયા. અને પ્રેશર લેવલ ફોર એર સપ્લાય સિસ્ટમ, એમાં આટલા પોઈન્ટ્સ તમે લખી શકો, બરાબર. આપણે કાલે ડિસ્કસ કર્યું એમ. અને આ પણ જોયું હતું, explain, draw અને expand air system for low air requirement, બરાબર. સમજાવો એર સપ્લાય સિસ્ટમ લો એર રિક્વાયરમેન્ટ માટે, બરાબર. તો આવી રીતે આકૃતિ ડ્રો કરવાની હતી, બરાબર. આપણે કાલે એમ જોયું હતું. એમાં એક ઇન્ટેક ફિલ્ટર હતું, કમ્પ્રેસર, રિસીવર ટેન્ક. સ્ટાર્ટિંગ અહીંયાથી કરવાનું, બરાબર. ત્યારે આવી રીતે પૂછાય એક્ઝામમાં કે ડ્રો એન્ડ એક્સપ્લેન એર સપ્લાય સિસ્ટમ ફોર લો એર રિક્વાયરમેન્ટ. સૌથી પહેલા તો અહીંયા એર ઇન્ટેક ફિલ્ટર, પછી કમ્પ્રેસર રાખવાનું, પછી રિસીવર ટેન્ક, અહીંયા પ્રેશર સેફ્ટી વાલ્વ, પછી અહીંયા આફ્ટર કુલર અને કુલિંગ વોટર સપ્લાય, અને અહીંયા મોઇસ્ચર યુનિટ, બરાબર. અને સ્ટેન્ડ બાય કમ્પ્રેસર. પછી આના વિશે લખી નાખવાનું, બરાબર. એટલું જોયું હતું આપણે ગઈકાલે. હવે લાર્જ એટલે આ કોઈ પણ બંને પૂછાશે તો એક અથવામાં હશે ને એક એવી રીતે, બરાબર. એટલે બે કમ્પલસરી પૂછાશે નહીં, આઈ થિંક, બરાબર. તો કોઈ પણ એક વ્યવસ્થિત કરી લેવાનું. અને આ ઈઝી પડશે, હા પડશે. જે લો એર રિક્વાયરમેન્ટ છે, બરાબર. તો આ પણ એક જોઈ લઈએ લાર્જ એર રિક્વાયરમેન્ટ માટે. એમાં પણ આ થોડુંક આકૃતિ આમ છે, બટ ઇન્ટર એર ફિલ્ટર છે, બરાબર. એવી જ રીતે કંટ્રોલ અહીંયા છે કુલિંગ વોટર સપ્લાય. આ કુલિંગ વોટર સપ્લાય છે. અહીંયા કમ્પ્રેસર મૂકેલું છે. પછી અહીંયા પ્રેશર સેફ્ટી વાલ્વ પણ આપેલો છે. અહીંયા કુલિંગ વોટર સપ્લાય આપેલું, તો અહીંયા એક મોટર મૂકેલી છે. અહીંયાથી પછી પ્રેશર એર જાય એ કુલિંગ વોટર સપ્લાય આફ્ટર કુલિંગ થઈ જાય. અને પછી એમાં એર રિસીવર, જ્યાં એર રિસીવર થાય, બરાબર, એના માટેનું છે અહીંયા. પછી અહીંયા બધાના ફૂલ ફોર્મ આપેલા છે કે શું છે. પીઆઈસી શું છે, તો પ્રેશર ઇન્ડિકેટિંગ એન્ડ કંટ્રોલર. અને પીવી શું છે, પ્રેશર વાલ્વ. પીએસ છે પ્રેશર સ્વિચ. અને પીએ છે પ્રેશર અલાર્મ. અને પીટી છે પ્રેશર ટર્નિંગ, બરાબર. થઈ ગયું. આટલી આકૃતિ. તો આપણે લાર્જ રિક્વાયરમેન્ટ માટે જે એર સપ્લાય છે એ સમાન જ હોય, બરાબર. સ્મોલમાં જોયું હતું એમ. એર સપ્લાય છે એ લાર્જ રિક્વાયરમેન્ટ માટેના એર સપ્લાય બે સરખું જ હોય, બે સિસ્ટમ માટે. એ લખી નાખવાનો પેલો પોઈન્ટ. પછી બીજો પોઈન્ટ કે કમ્પ્રેશરમાં જે ઇન્ટિગ્રેટેડ કુલિંગ અને રુબ્રિકેટિંગ જે ડ્રાઇવિંગ હોય એ રેગ્યુલેટિંગ સિસ્ટમ નથી હોતું, બરાબર. લાર્જ એપ્લાય સિસ્ટમ નીચેના સેપરેશન યુનિટ ધરાવે છે. એટલે આટલા યુનિટ હોય: એર કમ્પ્રેસર યુનિટ, એર કુલિંગ, ક્લીનિંગ ફિલ્ટર યુનિટ્સ, ડ્રાઇંગ યુનિટ, સ્ટોરેજ યુનિટ, મોઇસ્ચર અને ઓઇલ રિમૂવિંગ યુનિટ, બરાબર. તે સિવાય આપણે કમ્પ્રેસર ફેલિયર અને અનએક્સપેક્ટેડ હાઈ ડિમાન્ડ જેવી ઇમરજન્સી રિક્વાયરમેન્ટને પહોંચી વળવા માટે જે પ્લાન્ટ એર હોય એ લાર્જ ઇન્સ્ટ્રુમેન્ટ એર સપ્લાય સિસ્ટમને જોડવામાં આવે છે. થઈ ગઈ આ ઇન્સ્ટ્રુમેન્ટ ડ્રો એર સપ્લાય ફોર લાર્જ એર રિક્વાયરમેન્ટ. એમાં સિમ્પલ આ જે છે આકૃતિ ડ્રો કરી લેવાની અને આવી રીતે લખી નાખવાના એના પોઈન્ટ્સ. પછી નેક્સ્ટ પોઈન્ટ છે કમ્પ્રેસર ડ્રાયર. તો એમાં એક પછી પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ ટાઈપ. તો આ પણ પૂછાઈ શકે પરીક્ષામાં કે પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ ટાઈપ કમ્પ્રેસર સમજાવો. તો એના બે પાર્ટ પડે છે: રેસિપ્રોકેટિંગ ટાઈપ કમ્પ્રેસર અને રોટેટિંગ ટાઈપ કમ્પ્રેસર. એમાં એક છે સિંગલ એક્ટિંગ અને બીજું છે ડબલ એક્ટિંગ, બરાબર. પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ ટાઈપ છે
એમાં એક છે રેસિપ્રોકેટિંગ ટાઈપ કમ્પ્રેસર અને રોટેટિંગ એટલે ફરતું હોય એવું, બરાબર. અને આમાં એક બેયના અલગ અલગ પાર્ટ્સ છે. એમાં આ રેસિપ્રોકેટિંગ ટાઈપ છે એમાં કમ્પ્રેશરમાં સિંગલ એક્ટિંગ છે અને ડબલ એક્ટિંગ છે. અને આમાં સ્ક્રૂ ટાઈપ, સ્લાઇડિંગ અને લિક્વિડ ટાઈપ પિસ્ટન. તો હવે જોઈએ રેસિપ્રોકેટિંગ ટાઈપ જે કમ્પ્રેસર છે એ કેવું હોય. એમાં પણ આવી રીતે સિમ્પલ આકૃતિ દોરેલી છે. આ ઉપર કમ્પ્રેસર હોય, આપણે તમે જોવું હોય રેફ્રિજરેટર ની પાછળ જે હોય, બરાબર, એ ટાઈપનું આ છે કમ્પ્રેસર, બરાબર. તો એના માટે જોઈ લઈએ કે આ જે રેસિપ્રોકેટિંગ એર કમ્પ્રેસર છે પિસ્ટન સિલિન્ડરની ગોઠવણ દ્વારા હવાનું દબાણ બનાવે, બરાબર. અહીંયા જે પિસ્ટન એમાં ફિટ કરેલો હોય એની ગોઠવણી દ્વારા જે હવાનું જે દબાણ હોય એ આ બનાવે. થઈ ગયો પેલો પોઈન્ટ કે પિસ્ટન સિલિન્ડર છે એની ગોઠવણ દ્વારા હવાનું દબાણ બનાવે છે. પછી જે સિલિન્ડરની અંદરનો જે પિસ્ટન છે એ કમ્પ્રેસ અને વિસ્થાપનનું આપણે કાર્ય કરે છે, બરાબર. સિલિન્ડરની જે અંદરનો ભાગ હોય પિસ્ટન અને કમ્પ્રેશન વિસ્થાપનનું કાર્ય કરે છે. બે પ્રકારના રેસિપ્રોકેટિંગ કમ્પ્રેસર છે, બરાબર. ઉપર જોયું એમ જ, એક સિંગલ એક્ટિંગ અને ડબલ એક્ટિંગ. સિંગલ એક્ટિંગમાં શું હોય કમ્પ્રેસરમાં? સિંગલ એક્ટિંગ કમ્પ્રેસરમાં છે જે પિસ્ટન હોય એક બાજુનો જ ઉપયોગ કરીને કમ્પ્રેશન પૂર્ણ કરવામાં આવે, બરાબર. એટલે સિમ્પલ પોઈન્ટ લખી નાખવાનો. સિંગલ એક્ટિંગ કમ્પ્રેસરમાં પિસ્ટનની એક બાજુનો જ ઉપયોગ કરીને કમ્પ્રેશનનો પૂર્ણ કરવામાં આવે છે. પછી સામાન્ય રીતે એનો ઉપયોગ શું થાય? તો એનો ઉપયોગ છે એ 17 PSI થી 100 PSI ની રેન્જમાં દબાણ માટે વપરાય, બરાબર. તો આનું દબાણ કેટલી રેન્જ હોય? તો 70 થી 100 PSI ની. એટલે આ એક ખાસ યાદ રાખવાનું. એટલે સિંગલ એક્ટિંગમાં શું લખવાનું કે પિસ્ટન એક બાજુનો ઉપયોગ કરીને કમ્પ્રેશન પૂર્ણ કરવામાં આવે. પછી એનું જે દબાણ હોય 70 PSI થી 100 PSI જેટલી રેન્જમાં રાખવામાં આવે છે. પછી આ થઈ ગયું ડબલ એક્ટિંગ. ડબલ એક્ટિંગમાં અહીંયાથી ઇનલેટ થાય, બરાબર. જે કઈ પ્રેશર હોય એ ઇનલેટ થાય, અહીંયાથી અંદર આપીએ અને પછી અહીંયા પિસ્ટન ફરતું હોય, બરાબર. એ સ્લાઇડિંગ ક્રોસ હેડ, એટલે અહીંયાથી ફરે અને અહીંયા એક્ઝોસ્ટ વાલ્વ પણ આપેલો છે. એક્ઝોસ્ટ વાલ્વ ને ત્યાંથી પછી અહીંયાથી આઉટલેટ એટલે બહાર નીકળી જાય. અહીંયાથી અંદર પ્રેશર જાય અને અહીંયાથી બહાર નીકળી જાય. અહીંયાથી આખું બધી પ્રોસેસ થાય. એ સિમ્પલ આ પણ આકૃતિ છે. આ આકૃતિ દોરી અને એના વિશે લખી નાખવાનું કે ડબલ એક્ટિંગ જે કમ્પ્રેસર છે પિસ્ટનની બંને બાજુનો ઉપયોગ કરી અને કમ્પ્રેશન પૂર્ણ કરવામાં આવે. અને આમાં 100 થી 250 ની રેન્જમાં દબાણ વપરાય છે, બરાબર. ઓમાં હતું 70 થી 100 અને આમાં 100 થી 250. રેડી. સિંગલમાં 70 થી 100 અને ડબલમાં છે એ 100 થી 250 PSI ની રેન્જ માટે વપરાય છે, બરાબર. તો થઈ ગયું આ સિંગલ એક્ટિંગ ને ડબલ એક્ટિંગ રેસિપ્રોકેટિંગમાં. હવે બીજું જોયું રોટેટિંગમાં લિક્વિડ પિસ્ટન ટાઈપ, બરાબર. તો લિક્વિડ પિસ્ટન ટાઈપમાં આવી રીતનું શેપ હોય. એમાં ઇનર પોર્ટ છે અને એક રોટર હોય. રોટેટિંગ રોટ થતું હોય પછી કમ્પ્રેસ અને અહીંયા ડિસ્ચાર્જ પોર્ટ છે, બરાબર. આવી રીતના એક રાઉન્ડ શેપ કરી અને પછી અહીંયા અંદર આવી રીતે જે પિસ્ટન એ ટૂંકમાં રોટર હોય એ ડ્રો કરી નાખવાનું. પછી અહીંયા ઇનર પોર્ટ દર્શાવી દેવાનો અંદરની સાઈડ. પછી અહીંયા છે રોટેટિંગ, અહીંયાથી જે ફરતું હોય રોટેટિંગ લિક્વિડ અંદર નાખેલું હોય, આપણે ઓઇલ ટાઈપ હોય. અને અહીંયા છે કમ્પન્સેટ કે જે કમ્પન્સેટ કરે, બરાબર. અને અહીંયા છે ડિસ્ચાર્જ પોર્ટ, અહીંયાથી બહાર નીકળી જાય. તો એના વિશે જોઈ લઈએ. તો જે એર કમ્પ્રેસર છે એ કમ્પેરિઝન પ્રવાહીનો ઉપયોગ કરે છે, બરાબર. પેલો પોઈન્ટ એ થઈ ગયો. પછી જે નળાકાર રોટર છે લંબગોળ કેસિંગમાં માઉન્ટ થયેલ હોય અને રોટરમાં પોકેટ આકારના બ્લેડ હોય છે, બરાબર. આ પોકેટ આકારની બ્લેડ હોય છે એમાં. એટલે આ એક બીજો પોઈન્ટ લખી નાખો. પેલો પોઈન્ટ એ લખવાનો કે કમ્પ્રેશન માટે પ્રવાહીનો ઉપયોગ થાય છે. પછી એમાં એક લંબગોળ રોટર રાખેલું હોય, જે રોટરમાં પોકેટ આકારની બ્લેડ રાખેલી હોય. હવે જે લિક્વિડ રોટર છે એ બ્લેડના પોકેટમાં ભરાય અને રોટરના ગોળ જે ગોળ ગોળ ફરે
અને એ પ્રોપરાઇટ માંથી જે પ્રવાહી છે એ કેસિંગમાં જાય અને જે કંટ્રોલર ને અનુસરીને બહાર નીકળે ત્યારે ઇનલેટ પોર્ટમાંથી હવા અંદરની તરફ ખેંચાય છે, બરાબર, ડિસ્ચાર્જ થઈ જાય. એમાં સિમ્પલ છે, આ ફરી અને બહાર નીકળી જાય લિક્વિડ અને હવા અંદર પ્રેશર ભરાય, એ તમારા શબ્દોમાં તમે લખી શકો, બરાબર. પછી કેસિંગ છે બીજા છેડા તરફ પ્રવાહીનું જે પોકેટ છે એ પાછું આવે ત્યારે હવાને કમ્પ્રેસ કરે અને આ કમ્પ્રેસ છે હવા આઉટલેટ દ્વારા ડિસ્ચાર્જ કરવામાં આવે છે, બરાબર. અને 20 થી 450 એર ફ્લો માટે અને 50 થી 100 psi જેટલું પ્રેશર રાખવામાં આવે. તો થઈ ગયા આ કમ્પ્રેસર. પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ ટાઈપમાં કે રેસિપ્રોકેટિંગ પૂછાય તો એમાં સિંગલ એક્ટિંગ ડબલ એક્ટિંગ લખી નાખવાનું. રેસિપ્રોકેટિંગ આવી રીતે એક કમ્પ્રેસર આપેલું હોય અને એના વિશે લખે પિસ્ટનની ગોઠવણી કરેલી હોય અને વિસ્થાપન કરે. પછી સિંગલમાં આપણે એવું લખી નાખવાનું કમ્પ્રેશનનો ઉપયોગ કરી અને કમ્પ્રેશન પૂર્ણ કર, પિસ્ટનનો ઉપયોગ કરી અને કમ્પ્રેશન પૂર્ણ કરવામાં આવે. પછી એનું જે દબાણ હોય 70 થી psi 100 થી 70 થી 100 psi ની રેન્જમાં વપરાય. પછી ડબલ એક્ટિંગ કમ્પ્રેસર છે પિસ્ટનની બંને બાજુનો ઉપયોગ કરી કમ્પ્રેશન પૂર્ણ કરવામાં આવે અને એમાં પણ 100 થી 250 psi ની રેન્જ વપરાય. પછી લિક્વિડ ટાઈપ પિસ્ટન જોઈ લઈએ, ઇનલેટ આઉટલેટ થાય, બરાબર. કેસિંગ જે છે એ બ્લેડ ટાઈપનો વપરાતો હોય અને એમાં પણ 50 થી 100 psi નું psig નું પ્રેશર રાખવામાં આવે. થઈ ગયા આ કમ્પ્રેસર, બરાબર. તો સિમ્પલ છે, કમ્પ્રેસર નું પૂછાય તો તમારે આટલું લખી નાખવાનું, બરાબર. પછી ડ્રાયર એક નેક્સ્ટ પોઈન્ટ છે, ડ્રાયર. તો ડ્રાયર કેટલા ટાઈપના હોય? બે ટાઈપના, ડેઝિકેટેડ ડ્રાયર અને રેફ્રિજરેટેડ ડ્રાયર. ડ્રાયર શેના માટે વપરાતું હોય કે ભાઈ કોઈ કુલિંગ કે ઇન્ડસ્ટ્રી હોય તો એને ક્લીન માટે, એટલે ચોખ્ખું કરવા માટે. જે બ્લોવર ને કેમ આખું તમે ઘણી જગ્યાએ જોયું હોય તો હવાથી બધું સાફ કરતા હોય એટલે એને ડ્રાયર કહેવાય છે, જેનાથી સુકાઈ જાય. મતલબ ઓઇલ કે એવું ઢરેલું હોય તો એના ઉપર જે ડ્રાયર લગાવે એટલે એ વ્યવસ્થિત સુકાઈ જાય, બરાબર. એ ડ્રાયર એટલે વન ટાઈપ ઓફ જે એને કહેવાય ને કે સ્લીપરી સુકવવા માટેનું એક ટાઈપનું સાધન, એટલે એને ડ્રાયર કહેવાય, બરાબર. એમાં પણ બે પ્રકારના છે, ડેઝિકન્ટ ડ્રાયર અને રેફ્રિજરેટેડ ડ્રાયર. એટલે આપણા સિલેબસમાં છે એ હીટેડ ટાઈપ અને હીટલેસ ટાઈપ બંને છે. તો એક એક કરીને જોઈએ. ડેઝિકન્ટ ડ્રાયર છે ડિસ્કાઉન્ટ કેમિકલ છે, એ સરળતાથી એની સપાટી પર ભેજ જાળવી રાખે છે, એટલે બરાબર. એટલે એ ડ્રાયર છે એ ભેજ જાળવી રાખે, બાકી બીજું બધું છે એ શોષી લે. હવે આજે એર ડિઝીઝ છે એ ભેજના સંપર્કમાં આવે ત્યારે ભેજ છે એ ડેઝિકન્ટ દ્વારા શોષાઈ જાય, બરાબર. આના સંપર્કમાં આવે એટલે જે કઈ ભેજ હોય એ આના દ્વારા શોષાઈ જાય. તો બીજો પોઈન્ટ એ લખી શકો ડેઝિગ્નેટેડ ડ્રાયરમાં, બરાબર. અને એમાં સિલિકા જેલ અને એલ્યુમિના બંને વપરાય. સિલિકા જેલ એટલે આપણે સિલિકા કોને કહેવાય? રેતી હોય એને સિલિકા કહેવાય, બરાબર. તો સિલિકા જેલ અને એલ્યુમિના બે વપરાય આમાં. પછી ડેઝિકન્ટ છે એ બેડ કમ્પ્રેસ્ડ હવાના માર્ગમાં રાખવામાં આવે છે અને ડેઝિકન્ટ દ્વારા જે શોષણને કારણે હવા અને ભેજ ગુમાવે છે, બરાબર. ડેઝિકન્ટ થી ભરેલું બેડ છે એ કમ્પ્રેસ હવાના માર્ગમાં રાખવામાં આવે છે. ડેઝિકન્ટ દ્વારા શોષણને કારણે હવા છે એ ભેજને ગુમાવી દે છે, બરાબર. હવે બે પ્રકારના આપણે જોઈએ, હીટેડ અને હીટલેસ. હીટેડ એટલે ગરમ કરેલું ને હીટલેસ એટલે આપણે જેને કહેવાય ને કે ઠંડુ, બરાબર. તો હીટેડ ટાઈપ છે એ ડ્રાયર આપણે એની આકૃતિ જોઈએ. તો આ છે હીટેડ ટાઈપ ડ્રાયરની આકૃતિ. તો એમાં સૌથી પહેલા ક્યાંથી સ્ટાર્ટ કરવાનું? અહીંયાથી ઇનપુટ આપવાનું, એરનું ઇનપુટ, અને એ જાય વાલ્વમાં. પછી વાલ્વ ઉપર છે ને અહીંયા એક ડ્રાઇંગ રાખેલું હોય, બરાબર છે. અહીંયા લેફ્ટ ટ્રાવર ડ્રાઇંગ એટલે એને સુકવવા માટે. પછી આમથી આમ અહીંયા પાછો એક વાલ્વ આવે અને અહીંયા
ઓરિફિસ ટાઈપ રાખેલું હોય અને અહીંયાથી એર આઉટપુટ જાય. પછી બીજું અહીંયા ડેઝિગ્નેટેડ ચાર્જ જે છે રાઈટ ટાવર. ડન. આ થઈ ગયું બંને. કેવી રીતે છે હીટેડ ટાઈપ ડેઝિગ્નેટેડ ડ્રાયર થઈ ગયું. અહીંયાથી આ ડ્રો કરવાનું કે એર અહીંયાથી ઇનપુટ થાય અને અહીંયા પછી વાલ્વમાં જાય. વાલ્વમાંથી અહીંયા જે લેફ્ટ એટલે ડાબી સાઈડનું જે ટાવર છે એમાં આખી એર જાય. બરાબર. પછી અહીંયા ડ્રાય થઈ અને અહીંયા પણ વાલ્વ આપેલો છે અને અહીંયા રાઈટ ટાવર આપેલું છે. એમાંથી પણ બંને પ્રેશર જાય અને અહીંયા ઓરિફિસ ની અંદર જઈ અને અહીંયાથી એર બહાર નીકળી જાય. બરાબર. તો આખી આકૃતિ સમજાઈ ગઈ ક્યાંથી ક્યાં કેવી રીતે ડ્રો કરવાનું. સૌથી પહેલા અહીંયા એર ઇનપુટ આપવાનું, પછી અહીંયા વાલ્વ ડ્રો કરી નાખવાનો, પછી બે સાઈડ ટાવર જે છે ડ્રાઇંગ માટે એ ટાવર ડ્રો કરી નાખવાના. ઉપર પણ વાલ્વ જે છે ઓરિફિસ રાખવાનું એક અને ત્યાં એર છે એ બહાર નીકળી જાય. બરાબર. હીટેડ થાય અને બહાર નીકળી જાય. તો એમાં જોઈ લઈએ. તો જે આ હીટેડ ડ્રાયર છે બે ડેઝિગન્સ થી ભરેલા હોય. બરાબર. તો આ બે ડેઝિગન્સ થી ભરેલા છે. હવે એક ચેમ્બર છે એ હવા સુકવવા માટે થાય અને બીજા જે ચેમ્બર છે એ જે કઈ હવા છે એને રીજનરેટ કરે. બરાબર. જે કઈ હવા હોય એ માની લો ગરમ હોય તો ઠંડી થઈ જાય અને બીજું છે એ ઠંડી હોય તો ગરમ કરી નાખે. બરાબર. હવે જનરલ ચેમ્બર હોય એનો સ્વિચિંગ ટાઈમ કેટલો હોય? 4 થી 8 કલાક. બરાબર. સ્વિચિંગ ટાઈમ એટલે એને ચાલુ થવાનું જે કઈ હોય પ્રોસેસ એ 4 થી 8 કલાક વપરાય. એટલે એટલી જોઈએ. તો આટલું તમે લખી શકો આમાં કે બે ડેઝિગન્ટ ભરેલા હોય તો એક છે સુકવવા માટે અને બીજું રીજનરેટ કરવા માટે. અને જનરલ ચેમ્બર સ્વિચિંગ ટાઈમ હોય 4 થી 8 કલાક માટે વપરાય છે. બરાબર. આ ડ્રાયર માંથી મળતી જે હવાનો ડ્યુ પોઈન્ટ હોય એ 0 થી -50 અંશ ફેરાડે રાખવું જોઈએ. બરાબર. ડ્યુ પોઈન્ટ જે કઈ હોય 0 થી 50 અંશ ફેરાડે. બરાબર. સેલ્સિયસ નહીં, 0 થી -50 ફેરાડે હોવું જોઈએ. એર ફ્લો છે એ 30,000 SCFM સુધી આ યુનિટ છે. બરાબર. જાજુ કન્ફ્યુઝ નહીં થવાનું. એર ફ્લો 30,000 SCFM લખી નાખવાનું. સ્ટેપ બાય સ્ટેપ જ આટલા પોઈન્ટ લખી નાખવાના. બરાબર. પરીક્ષામાં કે એર ફ્લો છે 30,000 SCFM સુધી હોવું જોઈએ. પછી જે એર છે ઇલેક્ટ્રિકલ હીટર માંથી પસાર થાય અને પછી ગરમ થયેલ જે હવા છે એ ભીના ડેઝિગન્ટ માંથી પસાર થઈ જાય. બરાબર. અહીંયાથી જે એર હોય આ પોઈન્ટ એ સમજાવવા માંગે છે કે એર જે ઇલેક્ટ્રિકલ હીટર માંથી પસાર થાય, અહીંયા ઇલેક્ટ્રિકલ હીટર હોય ત્યાંથી પસાર થઈ અને ગરમ થયેલ જે હવા છે એ અહીંયાથી ડેઝિગન્ટ માંથી પસાર થઈ અને બહાર નીકળી જાય. બરાબર. ગરમ હવા અને જે એર છે ડેઝિગન્ટ માંથી ભેજને શોષી લે અને વેન્ટ દ્વારા વાતાવરણમાં છૂટી પડે. બરાબર. અહીંયાથી એર આપેલી હોય આખી આ પ્રવાહી આ જે કઈ આખું જે હીટેડ ડ્રાયર છે એમાં પસાર થઈ અને આ જેટલું આપણે 4 થી 8 કલાકનો સમય લાગે. પછી 0 થી 50 ફેરેટ હોય. પછી એરની ફ્લો છે 30,000 SCFM સુધીની હોય. પછી એક ભીનું હીટેડ માંથી પસાર થાય અને પછી ગરમ થયેલ હવા ભીના ડેઝિગન્ટ માંથી પસાર થાય અને ભેજને શોષી લે અને વેટ દ્વારા વાતાવરણમાં છૂટી પડી જાય. અહીંયાથી બહાર નીકળી જાય આખી પ્રોસેસ થઈ. એટલે સિમ્પલ છે. બરાબર. એટલું બધું કઈ અઘરું નથી. હીટેડ ટાઈપ ડેઝિગન્ટ ડ્રાયર. બરાબર. એમાં આટલું તમારે લખી નાખવાનું. પછી આ હીટલેસ છે. બરાબર. તો હીટલેસમાં પણ સિમ્પલ એક છે. ઇન્સ્ટ્રુમેન્ટ અહીંયાથી ટૂંકમાં ઇનલેટ થતી હોય બે ડ્રાયર રાખેલા છે ડેઝિગન્ટ અને અહીંયા એમાં પણ એક એટમોસ્ફિયર છે અને અહીંયાથી એર ઇનલેટ આપેલી છે અને અહીંયાથી બહાર નીકળી જાય. લિક્વિડ પણ લિક્વિડ સ્વરૂપે ઓઇલ કે એવું રાખેલું છે. બરાબર. સિમ્પલ આકૃતિ છે. આવી રીતે ડ્રો કરી નાખવાની અને પછી છે આખી પ્રોસેસ થઈ અને એ પ્રોસેસ આપણે જોઈ લઈએ. તો હીટલેસ ડ્રાયરમાં છે બે ડેઝિગન્ટ ભરેલા ચેમ્બર હોય કે જે સમાંતર જોડાયેલા હોય છે. ડ્રાઇંગ પ્રોસેસ માટે ચેમ્બર છે એક પછી એક ફેરવવામાં આવે. અહીંયા જે ચેમ્બર છે એક એક ફરે અને પછી જે કઈ હવા જતી હોય એની આખી પ્રોસેસ થવા માંડે. એ આપણે આ પોઈન્ટમાં જોયું કે હીટલેસ જે ડ્રાયરમાં છે બે ડેઝિગન્ટ છે અહીંયા એ ભરેલા હોય હવાથી ચુસ્ત ભરેલા હોય
અને સમાંતર ગોઠવેલા છે, બરાબર, એક બાજુમાં સમાંતર, અને ડ્રાઇંગ પ્રોસેસ થઈ અને એક પછી એક ફરે, આખી આ જે ચેમ્બર છે એક ટર્ન બાય ટર્ન ફેરવવામાં આવે. પછી જે કઈ રિએક્ટિવ સર્કિટ છે એ હીટરનો ઉપયોગ થતો નથી, જે આમાં છે એમાં હીટરનો ઉપયોગ થતો નથી. પછી સ્વિચિંગ ટાઈમ છે 1 થી 5 મિનિટ, ઓમાં હતું આપણે 4 થી 8 કલાક, અને આમાં છે 1 થી 5 મિનિટ. હવે જે આ ડ્રાયર માંથી મળતી હવાનો જે ડ્યુ પોઈન્ટ હોય એ -40 થી -100 ફેરાડે, ઓમાં હતું 0 થી -50 ફેરાડે, આમાં છે -40 થી -100 ફેરાડે, બરાબર. અને એર ફ્લો છે 20,000, ઓલામાં હીટેડમાં હતું એ 30,000, આમાં છે 20,000 SCFM. અને આઉટલેટ માંથી ડ્રાય એર નું જે એક જથ્થો છે ઓછા પ્રેશરમાં એક્સપાન્ડ કરવામાં આવે અને તેને રિએક્ટિવ માટે ભીના ચેમ્બરમાં ડાયરેક્ટલી પર્જ કરવામાં આવે, બરાબર. તો આ થઈ ગયું હીટેડ અને હીટલેસ. હીટલેસમાં આપણે જોયું એટલે 3 માર્ક્સમાં આ બંને પૂછાઈ શકે, બરાબર. હીટલેસ અને બે ડ્રાયર જોઈએ આપણે, હીટેડ અને હીટલેસ, એટલે આ પૂછાઈ શકે, બરાબર. 3 માર્કમાં આ સમજાઈ ગયું. બરોબર છે. પરીક્ષામાં છે ને આવી રીતે જ પૂછાશે કે સમજાવો હીટેડ અને હીટલેસ ડ્રાયર. 3 માર્ક્સમાં હશે, કોઈ પણ એક પૂછી શકે, બરાબર. બે નહીં આવી શકે, કોઈ પણ, એટલે કોઈ પણ એક પૂછાશે ડ્રાયર માંથી, બરાબર. એટલે ખાસ આ ધ્યાન રાખી લેજો, પછી પરીક્ષા વખતે પેલું કે ઇમ્પોર્ટન્સ પેલું કયું છે, એટલે અત્યારે જ આ લેક્ચરમાં જ આપણે બધું ઇમ્પોર્ટન્સ ને બધું ડિસ્કસ કરી લઈએ છીએ, બરાબર. તો આ એક્ઝામ રિલેટેડ પણ તમે જોઈ લો, તો આ હીટેડ ટાઈપ આ પૂછાશે, 3 માર્ક્સમાં પૂછાય તો આવી રીતે આકૃતિ દોરી નાખવાની અને એના વિશે આટલા પોઈન્ટ્સ લખી નાખવાના, બરોબર. હીટેડ અને હીટલેસ કોઈ પણ એક પૂછાશે, કા હીટેડ પૂછાય અને કા હીટલેસ, અને બંને સાથે નહીં પૂછાઈ શકે, બરાબર. કા પછી અથવામાં આવી શકે કે સમજાવો હીટેડ અથવા હીટલેસ, એટલે કોઈ પણ લાભ તો બંને કરવા જોઈએ, પણ કોઈ પણ એક વ્યવસ્થિત કરી લ્યો એટલે વાંધો ન આવે, બરાબર. અને બહુ સિમ્પલ આકૃતિ છે, બરાબર. મોસ્ટ આઈએમપી છે ડ્રાયરમાં હીટેડ અને હીટલેસ ટાઈપનું, એટલે આ પરીક્ષામાં આવશે જ, બરાબર. તો નવા જે કઈ જોડાણા છે એ આપણે આગળ જોઈએ કે આટલું ડિસ્કસ કર્યું હતું. કમ્પ્રેસર ટાઈપ, પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ ટાઈપ, એના 2 પ્રકાર પડ્યા હતા, રેસિપ્રોકેટિંગ ટાઈપ, એમાં સિંગલ એક્ટિંગ, ડબલ એક્ટિંગ. પછી રોટેટિંગ ટાઈપમાં કમ્પ્રેશરમાં પણ છે 3 ટાઈપ, બરાબર. હવે રોટેટિંગ ટાઈપ કમ્પ્રેશરમાં પણ જોયેલું હતું આવી રીતના, બરાબર. એ કમ્પ્રેસર આપેલું હોય, એ હવાનું દબાણ હોય, પછી અંદરનો ભાગ છે પિસ્ટન રાખેલું હોય, એમાં પણ સિંગલ એક્ટિંગમાં આપણે જોયું હતું, તો એ કમ્પ્રેસર દ્વારા પૂર્ણ કરવામાં આવે અને 70 થી 100 PSI ની રેન્જમાં દબાણ માટે વપરાય. પછી ડબલ એક્ટિંગમાં પણ આવી રીતના જોયું હતું, ઇનલેટ થાય, આઉટલેટ થાય, અને એમાં જે છે 100 થી 250 PSI ની રેન્જમાં દબાણ
આપવામાં આવે છે, બરાબર. પછી લિક્વિડ પિસ્ટન ટાઈપ પણ જોયેલું હતું, એમાં એક ઇનલેટ પોર્ટ આપવામાં આવે, પછી બ્લેડ ટાઈપ આખું જે છે એ રાખવામાં આવે, નળાકાર રોટેટ લંબગોળ, બરાબર. એમાં માઉન્ટિંગ થી કમ્પનસેટ થાય એર, અને લિક્વિડ પિસ્ટન ટાઈપ એર હોય એ કમ્પેરિઝન માટે પ્રવાહીનો ઉપયોગ કરે. પછી રોટર છે એ માઉન્ટ થયેલો રોટર પોકેટ આકારની બ્લેડ હોય અહીંયા. પછી એમાંથી જે છે લિક્વિડ રોટરના બેડમાં હવા ભરાય અને રોટર ફરવાથી જ્યારે પોકેટમાંથી પ્રવાહ છે એ કેસિંગમાં જાય અને એને અનુસરીને બહાર નીકળે, બરાબર. પોર્ટેબલ માંથી હવા અંદરની તરફ ખેંચાય અને બીજું બધું બહાર નીકળી જાય, બરાબર. પ્રવાહી જે પોકેટમાં પાછું આવે ત્યારે હવાને કમ્પ્રેસ કરે, અને આ કમ્પ્રેસ હવા છે આઉટલેટ દ્વારા ડિસ્ચાર્જ કરવામાં આવે. 20 થી 480 એર ફ્લો આપે, અને 50 થી 100 psi પ્રેશર હોય, બરાબર. પછી ડ્રાયર જોયેલા હતા. ડ્રાયર એટલે આપણે સુકવવા માટે ડ્રાયર વપરાય, એમાં પણ ડેઝિકેટ ડ્રાયર અને રેફ્રિજરન્ટ ડ્રાયર, એમાં બંને આઈએમપી હીટેડ ટાઈપ અને હીટલેસ, બરાબર. તો એમાં જોયું હતું ડેઝિકેટ ડ્રાયર છે કેમિકલ છે જે સરળતાથી સપાટી ઉપર જાળવી રાખે, અને એના માટે સિલિકા જેલ એટલે કે રેતી અને એલ્યુમિના વપરાય. પછી એ જે છે એ શોષી લે, હવાના માર્ગમાં જઈએ જે કઈ હવા ભરેલું લિક્વિડ હોય ને શોષી લે. એના બે પ્રકાર આપણે જોયા હતા, હીટેડ અને હીટલેસ. મોસ્ટ આઈએમપી હીટેડ નું આવી રીતે એર ઇનપુટ થાય, જે વાલ્વમાં જઈ અને બે ડ્રાયર રાખેલા હોય, એને કમ્પ્રેસ્ડ કરી અને આવી રીતે એનું આખું આપણે જોયેલું હતું, બરાબર. 4 થી 8 કલાકનો સમય લાગે. પછી 0 થી 50 હોય, એર ફ્લો 30,000 જેવું હોય, એવી રીતે. અને બંને જોયેલું હતું. તો ઓકે, તો આજના લેક્ચરમાં આટલું રાખીએ, બરાબર. નેક્સ્ટ લેક્ચરમાં વધારે જોશું.